તમારું નેમ શું છે? અર્પિતભાઈ મંડળ. ઓકે. તમારી એજ શું છે? 23. ઓકે. તમારું રહેવાનું ક્યાં છે? અંકલેશ્વર સિટી. ઓકે. તમે અમારી પાસે આવ્યા ત્યારે તમને શું તકલીફ થતી હતી? મારે એલર્જી થતી હતી કે નાકમાંથી પાણી આવતું હતું ને છીક આવતી હતી. ઓકે. છેલ્લા 3 મંથ્સથી તમે અમારી પાસે ટ્રીટમેન્ટ લીધી તો તમને કેટલા % આરામ છે 100માંથી? મારે લગભગ 70 થી 80% થઈ ગયું. ઓકે. તમે અમારી સારવારથી ખુશ છો? હમ. ઓકે. થેન્ક યુ સર. વેલકમ.